स्टूडेंट्स धोरण चार विषय अंग्रेजी आजना लेक्चर नी अंदर आपणे स्वाध्याय पोथी नी अंदर यूनिट सिक्स के जेनू नाम छे कुकू इज कॉलिंग तेनो प्रश्न छ थी शुरुआत करवा जई रह्या छे। परंतु ए पहला प्रश्न छ ने अनुरूप जे काई समझूती छे ए आपणे मेळवी लईए। तो जुओ अहींया शुं लख्युं छे वेर इज एंड वॉट इज ही डूइंग। बराबर वेर इज वेर नो उपयोग क्या थाय तो के कोई वस्तु छे एनुं स्थान जाणवा माटे ते वस्तु क्या छे ए जाणवा माटे वेर नो उपयोग थाय छे। एंड अने वॉट इज ही डूइंग एटले के ते शुं करी रह्या छे अथवा तो शुं करी रही छे कोई व्यक्तिनी क्रिया जाणवा माटे वॉट इज ही डूइंग वपराय छे। बराबर मित्रों हवे जो आपणे तेनी समझूती मेळवीए तो जो अहीं शू है पेलू है वेर इज एट क्या है तो जो मैं हमें तमने जो समझाव्यू एज वस्तु अँ समझाने आपेली है कोईपण वस्तु व्यक्ति प्राणी पक्षी वगैरह क्या है एट्ले कि स्थान तुम स्थान क्या है ते जाते वेर वड़े प्रश्न पूछाय। कोई वस्तु जे जगह हो ए जगह अपने स्थान जाणव हो जगह विषय जाणव हो तरह अपने वेर उपयोग करता हो। हवे जो एक्जाम्पल्स एट्ले कि उदाहरण तो चलो पहलू उदाहरण जो वेर इज मोना अँ वेर इज मोना वेर एट्ले क्या ए तमने ब्लू कलर थी लखेलू है अलग कलर थी एट्ले ख्याल आ जाए कि वेर एट्ले क्या एम थे मोना क्या है तो मोना इज इन ध गार्डन आ इन ध गार्डन है ये मोना स्थान बतावे मोना इज इन ध गार्डन मोना बगीचा में है। बराबर एट्ले मोना है ने एनु स्थान बगीचा में है एम आपने बतावे छे मोना बगीचा जे जगह है ए बगीचा जगह है त्या मोना है। हवे बीजू वाक्य जो है वेर इज राम राम क्या है राम इज इन ध किचन किचन एटले रसोड़ू राम इज इन ध किचन राम रसोड़ा में है। बराबर मित्रों हवे तीजु उदाहरण जो है तो तीजु उदाहरण है ये शू है वेर इज ध मंकी वांदरो क्या है चलो ईट इज ऑन ध रूफ शू ईट इज ऑन ध रूफ ईट एटले ते रूफ एटले छापरू ते छापरा पर छे ईट इज ऑन ध रूफ एम पण लखी शको अने एम पण तमे जवाब लखी शको ध मंकी इज ऑन ध रूफ वांदरो छे ई छापरा पर छे एवुं पण तमे लखी शको। हवे आपणे बीजू जो है तो बीजू शू है जुओ बीजू है वॉट इज शी अथवा तो ही डूइंग शी हो तो छोकरी अने ही हो तो छोकरो वॉट इज शी ओर ही डूइंग वॉट इज शी अथवा तो ही डूइंग ते शू करी रही है छोकरो हो तो करी रह्यो छे। हवे तेनी समझूती जो कोईपण व्यक्ति अथवा प्राणी अथवा तो पक्षी शू करी रही है ते जाणवा माटे वॉट इज ही ओर शी ओर ईट ही छोकरा माटे शी छोकरी माटे अने ईट कोना माटे पशु पक्षी प्राणी जीवजंतु कोईपण माटे डूइंग वडे प्रश्न पूछवामां आवे छे। तो चलो एना पण एक्जाम्पल्स छे एक्जाम्पल एटले उदाहरण ए पण आपणे जोई लईए। तो चलो पहेलुं उदाहरण शुं छे वॉट इज ही डूइंग कोक छोकरो छे एने बताविने पूछे छे ते શું કરી રહ્યો છે વોટ ઇઝ હી ડુઈંગ તે શું કરી રહ્યો છે હી ઇઝ ઇટિંગ એન એપલ આ હી છે એ આગળ આવી જાય ઇઝ એની પછી અને છેલ્લે તે જે ક્રિયા કરતો હોય તે હી ઇઝ ઇટિંગ એન એપલ તે સફરજન ખાઈ રહ્યો છે છોકરો છે એની સફરજન ખાવાની ક્રિયા શરૂ છે। હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ વોટ ઇઝ શી ડુઈંગ શી છોકરી માટે વપરાય છે વોટ ઇઝ શી ડુઈંગ તે શું કરી રહી છે શી ઇઝ રીડિંગ અ બુક તે પુસ્તક વાંચી રહી છે। આ હતી આપણી વેર ઇઝ અને વોટ ઇઝ હી અથવા તો શી ડુઈંગ એની સમજૂતી। હવે આપણે તમારા પેજ નંબર 45 એટલે કે પાના નંબર 45 ઉપર પ્રશ્ન 6 જે છે એ આપણે કરવા જઈ રહ્યા છીએ। તો ચાલો તમે બધા તમારું સ્વાધ્યાય પોથીનું પેજ નંબર 45 ખોલો। તો
તો જુઓ મિત્રો, આ છે આપણો પેજ નંબર 45 એનો પ્રશ્ન 6. સૂચના શું છે? ચિત્રો જોઈ પ્રશ્નો વાંચો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી લખો. બરાબર, ચાલો હવે એમાં પણ તમને એક અને બે એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ આપેલા છે. તો આ પહેલું ઉદાહરણ છે, એમાં તમને દેખાય છે આ બિલાડી છે ને ટેબલ ઉપર બેઠી છે. બરાબર, પ્રશ્ન શું પૂછ્યો છે? વેર ઇઝ ધ કેટ. વેર વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે આપણને ખ્યાલ આવી જાય કે બિલાડીનું સ્થાન આપણે બતાવવાનું છે. અહીંયા તમને કૌંસની અંદર બે જવાબ પણ આપેલા છે, ઇટ ઇઝ ઓન ધ ટેબલ અને બીજું છે ઇટ ઇઝ ઓન ધ રૂફ. તો ભાઈ આ ક્યાં છે? રૂફ એટલે છાપરું થાય, છાપરા પર છે નથી ને, શેની ઉપર છે? આપણને જવાબ આપેલો છે તે ટેબલ ઉપર છે. તો જવાબ શું આવ્યો? ઇટ ઇઝ ઓન ધ ટેબલ. હવે બીજું ઉદાહરણ પણ જોઈએ. તો બીજું ઉદાહરણ શું છે? વોટ ઇઝ હી ડુઈંગ. આ શું કરી રહ્યો છે એની ક્રિયા પૂછે છે. તો અહીંયા શું છે? હી ઇઝ ડ્રિંકિંગ અને હી ઇઝ ઇટિંગ. તે પી રહ્યો છે અથવા તો બીજું છે કે તે ખાઈ રહ્યો છે. તો એ શું કરે છે? ખાય છે. તો હી ઇઝ ઇટિંગ. હવે આપણે આની પ્રેક્ટિસ પણ કરીએ, વેર ઇઝ અને વોટ ઇઝ હી અથવા તો શી ડુઈંગની. તો ચાલો આ પહેલું વાક્ય આપણે જોઈએ. તો પહેલું વાક્ય જે છે એમાં પ્રશ્ન પૂછ્યો છે, વેર ઇઝ શી, તે ક્યાં છે? શી ઇઝ ઇન ધ ગાર્ડન અને બીજો જવાબ આપેલો છે એ છે શી ઇઝ ઇન ધ કિચન. ચાલો ભાઈ આ બગીચામાં છે નથી ને, બગીચામાં તો ક્યાં છે? અહીંયા તમને જોઈને ખ્યાલ આવી જાય કે અહીંયા ગેસનો ચૂલો છે, વાસણ ને બધું છે, કબાટ છે. તો ક્યાંક હોય? રસોડામાં હોય ને. તો આપણે શું જવાબ લખવાનો? શી ઇઝ ઇન ધ કિચન. ચાલો લખો, શી ઇઝ ઇન ધ, શી ઇઝ ઇન ધ કિચન. કિચનનો સ્પેલિંગ કે આઈ ટી સી એચ ઈ એન, શી ઇઝ ઇન ધ કિચન. હવે પછી બીજું વાક્ય જોઈએ, બીજું ચિત્ર શેનું છે જુઓ. ભાઈ આ છોકરો છે ને પતંગ ઉડાડે છે, ઉડાડે છે ને. પ્રશ્ન શું પૂછ્યો છે? વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે? તો ચાલો એમાં શું બે જવાબ છે? હી ઇઝ ફ્લાઇંગ અ કાઇટ અને હી ઇઝ પ્લેઇંગ. ભાઈ પતંગ ઉડાડે છે એટલે આપણને ખ્યાલ છે કે જવાબ શું આવશે? હી ઇઝ ફ્લાઇંગ અ કાઇટ. તો ચાલો લખો, હી ઇઝ ફ્લાઇંગ એફ એલ વાય આઈ એન જી, હી ઇઝ ફ્લાઇંગ અ કાઇટ, હી ઇઝ ફ્લાઇંગ અ કાઇટ. હવે એના પછીનું ચિત્ર પણ જોઈ લઈએ. તો જુઓ ત્રીજું ચિત્ર છે એમાં શું છે? વેર ઇઝ હી, આ છોકરો છે એ ક્યાં છે એમ પૂછ્યું છે, એનું સ્થાન આપણે બતાવવાનું છે. ચાલો, હી ઇઝ ઇન ધ ગાર્ડન, હી ઇઝ ઇન ધ ક્લાસરૂમ, બે જવાબ આપેલા છે. તો અહીંયા તમને ક્લાસરૂમ જેવું દેખાય છે કંઈ? ક્લાસરૂમમાં તો બ્લેકબોર્ડ હોય, પછી બેન્ચીસ હોય, ટીચર હોય અથવા તો ટીચરનું ટેબલ હોય, ડસ્ટર હોય, બધું હોય ને. અહીંયા તો એવું કશું નથી. તો ક્યાં છે? બગીચામાં છે. તો આપણે શું લખશું? હી ઇઝ ઇન ધ ગાર્ડન, હી ઇઝ ઇન ધ ગાર્ડન, જી એ આર ડી ઈ એન. મિત્રો એક વસ્તુ તમને હું કહેવાનું રહી ગયું છે પણ યાદ રાખજો કે જુઓ અહીંયા છેલ્લે હી છે ને તો અહીંયા આવશે ને તેનો એચ છે એ કેપિટલ થશે. એવી જ રીતે અહીંયા પણ જો આ હી છે ડુઈંગ વાળ તો પણ પહેલો અક્ષર અહીંયા કેપિટલ કરવાનો રહેશે. બરાબર, હવે ચોથું વાક્ય જોઈએ. ચોથું છે શું છે? આ છોકરી શું કરે છે? સૂતી છે ને. પ્રશ્ન પૂછ્યો છે, વોટ ઇઝ શી ડુઈંગ, તે શું કરી રહી છે? તો જુઓ, શી ઇઝ રીડિંગ અને શી ઇઝ સ્લીપિંગ. તો શું કરે છે? સૂતી છે. તો સૂતા હોય એને ઇંગ્લિશમાં શું કહેવાય? સ્લીપિંગ કહેવાય. તો ચાલો આપણે લખશું ને, શી ઇઝ સ્લીપિંગ, એસ એલ ડબલ ઈ પી આઈ એન જી, શી ઇઝ સ્લીપિંગ. બરાબર મિત્રો, હવે આપણે આવા બીજા વાક્યો પણ કરીએ કે જે તમારા પેજ નંબર 46 પર છે. તો ચાલો બધા પેજ નંબર 46 કાઢજો. ચાલો આ છે આપણું પેજ નંબર 46. હવે એમાં પાંચમું વાક્ય આપણે જોઈએ.
तो पांचमू वाक्य शू है जुओ जो है। पांचमू वाक्य में छोकरी है ये कंक लखे छे बेंच पर बेसी ने लखे छे ने, पण प्रश्न शू पूछो छे वेर इज शी एटले के ते क्या छे। शी इज इन ध क्लासरूम, शी इज इन ध गार्डन। पे क्लासरूम जेवू देखाय छे बगीचा जेवू, क्लासरूम जेवू देखाय छे के बगीचा जेवू, क्लासरूम जेवू देखाय छे ने। तो आपणे शू लखशू जवाब, शी इज इन ध क्लासरूम लखो। चालो जोईए मारी साथे, शी इज इन ध क्लासरूम, शी इज इन ध क्लास रूम। हवे एना पछीनो प्रश्न जोशू, एना पछीनो चित्र जे छे एमां छोकरी छे एने बताविने पूछू छे वॉट इज शी डूइंग, आ शू करे छे। शी इज क्लेपिंग, शी इज डांसिंग। चलो क्लेपिंग एटले ताळी पाड़वी, ताळी पाड़े छे ना भाई, ताळी तो नथी पाड़ती तो शू करे छे, नृत्य करे छे एटले के डांस करे छे। तो आपणे जवाब लखशू शी इज डांसिंग, शी इज डांसिंग। હવે એના પછીનું ચિત્ર જોઈશું, એના પછીનું ચિત્ર જે છે એમાં જુઓ શું પૂછ્યું છે। કૂતરો છે ને ખુરશી ઉપર છે, છે ને ખુરશી ઉપર બેઠેલો। હાલો પ્રશ્ન પૂછ્યો છે વેર ઇઝ ધ ડોગ, ભાઈ કૂતરો ક્યાં છે। અહીંયા બે જવાબ છે, ઇટ ઇઝ ઓન ધ ચેર અને ઇટ ઇઝ ઓન ધ ટેબલ। તો ક્યાં છે, ચેર પર છે ને, તો આપણે શું જવાબ લખશું, ઇટ ઇઝ ઓન ધ ચેર લખો। ચાલો ઇટ ઇઝ ઓન ધ ચેર, સી એચ એ આઈ આર, ચેર એટલે ખુરશી, બરાબર મિત્રો। હવે આઠમું વાક્ય જોઈએ, તો છોકરો છે ને શું કરે છે તમને દેખાય છે। હાલો પ્રશ્ન શું પૂછો છે એ પહેલાં જોઈએ, વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે। હી ઇઝ સિટિંગ, હી ઇઝ સ્વિમિંગ, તે તરી રહ્યો છે, તે બેઠેલો છે, શું કરે છે। સ્વિમ એટલે તરવું, તરે છે, તરે છે ને, બેઠો તો નથી। તો આપણે શું લખશું, હી ઇઝ સ્વિમિંગ, ચાલો લખો, હી ઇઝ સ્વિમિંગ, એચ ડબલ્યુ આઈ ડબલ એમ આઈ એન જી, હી ઇઝ સ્વિમિંગ। હવે નવમું વાક્ય જોઈએ, ચાલો નવમું વાક્ય શું છે જુઓ જોઈએ। આ છોકરો છે એ ઝાડ ઉપર ચડે છે, શું છે, વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે। તો ચાલો બે જવાબ છે, હી ઇઝ ક્લાઇમ્બિંગ અ ટ્રી અને હી ઇઝ પ્લેઇંગ ચેસ, ચેસ રમે છે ના ભાઈ, ના શું કરે, ઝાડવા ઉપર ચડે છે ને, તો શું આવશે, હી ઇઝ ક્લાઇમ્બિંગ અ ટ્રી, ચાલો લખો જવાબ, હી is climbing, C L I M B I N G A tree, he is climbing a tree। હવે દસમું વાક્ય છે એ જોઈએ, what is she doing, તે શું કરી રહી છે। તો ચાલો, she is walking, તે ચાલી રહી છે। બીજું છે, she is riding a bicycle, તે સાયકલ ચલાવી રહી છે, તો શું કરે છે, ચાલો જોયા જોઈએ, શી ઇઝ રાઇડિંગ અ બાયસિકલ લખો, ચાલો, શી ઇઝ રાઇડિંગ આર આઈ ડી આઈ એન જી અ બાયસિકલ બી આઈ સી વાય સી એલ ઇ, બરોબર। આ હતા આપણા 10 વાક્ય, પછી હવે બે વાક્ય આપણે બાકી છે જે પેજ નંબર 47 ઉપર છે એ પણ આપણે કરી લઈએ। હવે આપણે આ પેજ નંબર 47 છે એની ઉપરનું 11 વાક્ય જોઈએ, તો શું છે, વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે, શું કરે છે ભાઈ, ચાલો જવાબ શું આપ્યો છે કૌંસમાં બે જોઈએ, હી ઇઝ ઇટિંગ, હી ઇઝ ડ્રિંકિંગ, જો શું કરે છે, શું કરે છે, પીવે છે ને કંઈક, ગ્લાસ છે અને પીવે છે, તો શું લખશું, હી ઇઝ ડ્રિંકિંગ,
પાણી પીતો હોય, લીંબુ શરબત પીતો હોય, જ્યુસ પીતો હોય કે કોલ્ડ ડ્રિંક પીતો હોય, બરાબર ને? કે તે કંઈક પીવે છે, બરાબર? હી ઇઝ ડ્રિંકિંગ, DRINKING. અને બારમું વાક્ય જોઈએ. વોટ ઇઝ શી ડુઈંગ, તે શું કરી રહી છે? ચાલો. શી ઇઝ સ્કીપિંગ, શી ઇઝ જમ્પિંગ, તે દોરડું કૂદી રહી છે, તે કૂદકો મારી રહી છે. શું કરે છે? ખ્યાલ છે ને? કૂદકો મારે છે? ના ભાઈ ના, હાથમાં તો દોરડું છે, તો શું આવશે? શી ઇઝ સ્કીપિંગ, લખો. શી ઇઝ સ્કીપિંગ, SKIPPING. શી ઇઝ સ્કીપિંગ, બરાબર મિત્રો? તો જુઓ મિત્રો, તમારે સ્વાધ્યાય પોથીનો પ્રશ્ન 6 અહીંયા પૂરો થાય છે. હવે આપણે પાઠ્યપુસ્તકની અંદર રિવિઝન 2 જે છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો, બધા પોતપોતાનું પાઠ્યપુસ્તક ખોલશે અને તેની અંદર પેજ નંબર 66 કાઢશે, કે જેની અંદર આપણે રિવિઝન 2 કમ્પ્લીટ કરી અને ફરી પછી સ્વાધ્યાય પોથીના પ્રશ્ન 7 શરૂ કરવાનું છે. એ આપણે રિવિઝન 2 પૂરું કરશું, પછી જે નવો લેક્ચર આવશે ને એની અંદર આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન 7 શરૂ કરવાનું છે, બરાબર મિત્રો? તો ચાલો, હવે બધા પોતપોતાનું પાઠ્યપુસ્તક ખોલશે અને તેની અંદર પેજ નંબર 66 રિવિઝન 2 ખોલવાનું છે. ચાલો ખોલો જોઈએ. મિત્રો, આ છે તમારું પાઠ્યપુસ્તકનું પેજ નંબર 66, પેજ નંબર 66. એની અંદર તમને સ્ક્રીન ઉપર રિવિઝન 2 દેખાય છે, બરાબર? એની અંદર આપણે એક્ટિવિટી 1 જોઈએ. તો એક્ટિવિટી 1ની સૂચના શું છે? વાક્યો વાંચો, વાંચો અને વાક્ય પૂર્ણ કરો. એટલે તમારે વાંચવાનું છે અને વાક્ય પૂરા કરવાના છે. હવે આ વસ્તુ જે છે એ તમારે તમારું પ્રથમ સત્રની અંદર યુનિટ 3 હતું ને, માય ફેમિલી, એની અંદર પણ આપણે આવી અમુક વિગતો પૂરેલી છે આપણા પોતા વિશેની, બરાબર? તો જુઓ, હલો IM ખાલી જગ્યા, હલો IM ખાલી જગ્યા, એટલે અહીંયા આગળ આ જે ખાલી જગ્યા છે એની અંદર તમારે તમારું પોતાનું નામ લખવાનું છે. શું કરવાનું છે? તમારું નામ શેમાં લખવાનું છે? અંગ્રેજીમાં, બરાબર? તમારું નામ તમારે અંગ્રેજીમાં લખવાનું છે, બરાબર? પછી બીજી ખાલી જગ્યા છે એમાં શું લખ્યું છે? આઈ સ્ટડી ઇન ક્લાસ, ખાલી જગ્યા. તમે કયા ધોરણમાં ભણો છો એ તમારે લખવાનું છે. તો આઈ સ્ટડી ઇન ક્લાસ 4, FOUR, એમ તમારે લખવાનું, FOUR, અને કૌંસમાં આવી રીતના 4 લખી નાખવાનું. પછી છે એના પછીની ખાલી જગ્યા, માય ફાધર્સ નેમ ઇઝ. હવે આ જે ખાલી જગ્યા છે એમાં તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે, જેમાં અંગ્રેજીમાં, બરાબર? આ ખાલી જગ્યાની અંદર તમારે તમારા પપ્પાનું નામ અંગ્રેજીમાં લખવાનું છે, એટલે કે પપ્પાના નામનો સ્પેલિંગ લખવાનો છે. પછી એના પછીની ખાલી જગ્યા છે, માય મધર્સ નેમ ઇઝ, ખાલી જગ્યા. અહીંયા આગળ આ ખાલી જગ્યા ચોથી ખાલી જગ્યા છે, એની અંદર તમારે તમારી મમ્મીનું નામ લખવાનું છે. કોનું નામ લખવાનું છે? મમ્મીનું નામ, શેમાં? અંગ્રેજીમાં. હવે સૌથી છેલ્લું ખાલી જગ્યા, આઈ લવ માય, ખાલી જગ્યા, આઈ લવ માય ફેમિલી, FAMILY, આઈ લવ માય ફેમિલી, હું મારા ફેમિલીને પ્રેમ કરું છું, મને મારું ફેમિલી ગમે છે, બરાબર? આ હતી આપણી એક્ટિવિટી 1. આ એક્ટિવિટી 1ની અંદર તમારે બધાને જે સરખું રહેશે એ બીજી ખાલી જગ્યા અને પાંચમી ખાલી જગ્યા, કે આઈ સ્ટડી ઇન ક્લાસ 4 અને આઈ લવ માય ફેમિલી, એ બંને ખાલી જગ્યા બધાને સેમ રહેશે. બાકી પહેલી, ત્રીજી અને ચોથી જે ખાલી જગ્યા છે એમાં બધાને નામમાં ફેર આવશે, બરાબર? કારણ કે બધાના પપ્પાના નામ સરખા ન હોય, તમારું પોતાનું નામ સરખું ન હોય, બધાના મમ્મીના નામ પણ સરખા હોય નહીં. તો મિત્રો, આ એક્ટિવિટી 1માં અમુક વસ્તુ તમારે તમારી જાતે કરવાની રહેશે.
હવે આપણે એક્ટિવિટી 2 તરફ જઈએ. તો જુઓ, આ છે આપણી એક્ટિવિટી 2. તો એક્ટિવિટી 2 માં શું છે? બંધ બેસતા ન હોય તેવા શબ્દો ફરતે ગોળ કરો. તો ચાલો, જે અલગ પડતું હોય ને એની ઉપર આપણે ગોળ કરવાનું છે. પહેલું શું છે? ડ્રાઈવર, ફાર્મર, ફાધર અને ડૉક્ટર. તો ડ્રાઈવર, ફાર્મર અને ડૉક્ટર ત્રણે વ્યવસાયકાર છે, જ્યારે ફાધર એટલે પપ્પા થાય. તો ફાધર જે લખ્યું છે એની ઉપર આપણે ગોળ કરવાનું છે. ફાધર ઉપર આપણે ગોળ કરશું. પછી બીજું જોઈએ, બ્રધર, ગ્રાન્ડ ફાધર, નર્સ, સિસ્ટર. તો બ્રધર એટલે ભાઈ થાય, ગ્રાન્ડ ફાધર એટલે દાદા થાય, અને સિસ્ટર એટલે બહેન થાય. જ્યારે નર્સ જે છે એ એક વ્યવસાયકાર છે, અને બ્રધર, ગ્રાન્ડ ફાધર અને સિસ્ટર જે છે એ આપણા કુટુંબના સભ્યો એટલે કે ફેમિલી મેમ્બર્સ છે. એટલે આમાં જે નર્સ છે ને એ અલગ પડે છે, એટલે એની ઉપર આપણે ગોળ કર્યું. હવે ત્રીજું જોઈએ તો કે રનિંગ, ડાન્સિંગ, લાફિંગ અને ક્લેપ. તો જો આમાં શું ફેર છે? તો રનિંગ, ડાન્સિંગ અને લાફિંગ એ ત્રણે આઈએનજી વાળા રૂપ છે, બરાબર. જ્યારે ક્લેપ છે એ ફક્ત આપણને એક્શન વર્ડ આપેલું છે, આઈએનજી વાળું એક્શન વર્ડ નથી. એટલે ક્લેપ અલગ પડે છે, એટલે આપણે ક્લેપ ઉપર ગોળ કરશું. હવે ચોથું જોઈએ, પેન, બુક, પેન્સિલ અને કાર. તો આ બધામાં પેન, બુક અને પેન્સિલ ત્રણેય વસ્તુ આપણે અભ્યાસક્રમમાં ભણવામાં ઉપયોગી થાય છે. જ્યારે કાર છે એ આપણી એક જીવન જરૂરિયાતની વસ્તુ છે, કે એક જગ્યાએથી બીજી જગ્યામાં જવા માટે વપરાય છે. તો ભણવા માટે પેન, બુક અને પેન્સિલ ઉપયોગ થાય છે. જ્યારે કાર છે એ બહાર જવાની વસ્તુ છે, એટલે ચોથામાં કાર ઉપર આપણે ગોળ કરશું. પછી પાંચમું છે, હોસ્પિટલ, ડૉક્ટર, સ્કૂલ અને પોસ્ટ ઓફિસ. તો હોસ્પિટલ, સ્કૂલ અને પોસ્ટ ઓફિસ એ ત્રણેય સંસ્થાઓ થઈ. હોસ્પિટલ એટલે દવાખાનું, સ્કૂલ એટલે શાળા, અને પોસ્ટ ઓફિસ એટલે પોસ્ટ ઓફિસ. જ્યારે ડૉક્ટર છે એ એક વ્યવસાયકાર છે, એટલે પાંચમામાં ડૉક્ટર ઉપર આપણે ગોળ કરશું. આ હતી આપણી એક્ટિવિટી 2. હવે આપણે આપણી એક્ટિવિટી 3 તરફ આગળ વધીએ. તો જુઓ, આ છે આપણી એક્ટિવિટી 3. એમાં પણ આપણે જોઈએ, ચિત્ર જુઓ, વાક્યો વાંચો અને આપેલ જગ્યામાં ચિત્ર સાથે બંધ બેસતા વાક્યો લખો. તો એની અંદર પહેલું વાક્ય છે, ધેર ઇઝ અ યંગ બોય ઇન ધ પિક્ચર. તો જુઓ, ચિત્રમાં તમને એક યુવાન છોકરો દેખાય છે, દેખાય છે ને? તો આપણે પહેલું વાક્ય લખવાનું. આ પહેલું વાક્ય છે, જે હું તમને બતાવી દઉં છું કે આપણે કયા કયા વાક્ય લખવાના છે, પછી આપણે નીચે લખશું, બરાબર. એ વાક્ય લખવાના, અને પછી તમને એ વાક્ય નીચે જે ખાલી જગ્યા છે એમાં તમારે લખવાના રહેશે. તો ક્રમ પ્રમાણે લખવાના છે, એટલે જે લખવાના છે એ હું તમને બતાવી દઉં છું. ધેર ઇઝ અ યંગ બોય ઇન ધ પિક્ચર. હાલો ભાઈ, ચિત્રની અંદર યુવાન છોકરો છે, છે. તો પહેલું વાક્ય છે એ આપણે લખવાનું છે. પછી બીજું છે, હિઝ નેમ ઇઝ રોશન. તેનું નામ રોશન છે. તો ચિત્ર જે આપ્યું છે એમાં જુઓ, રોશન લખ્યું છે, નથી લખ્યું, એટલે બીજું વાક્ય આપણે લખવાનું નથી. પછી ત્રીજું વાક્ય છે, હિઝ નેમ ઇઝ રહીમ. તેનું નામ રહીમ છે. તો ચિત્રની બાજુમાં રહીમ લખ્યું છે ને, તો હા ભાઈ, આપણને ખ્યાલ છે કે આ છોકરાનું નામ રહીમ છે, એટલે ત્રીજું વાક્ય છે એ પણ આપણે લખવાનું છે. પછી ચોથું વાક્ય છે, ઇટ ઇઝ રેઇનિંગ. વરસાદ પડી રહ્યો છે. ભાઈ, વરસાદ દેખાય છે તમને ચિત્રની અંદર? ક્યાંય નથી દેખાતો ને, તો એ વાક્ય આપણે લખવાનું નથી. પછી પાંચમું છે, ધ સન ઇઝ શાઇનિંગ. સૂર્ય પ્રકાશિત થઈ રહ્યો છે. હા ભાઈ, સૂર્ય આપણને દેખાય છે, એટલે પાંચમું વાક્ય પણ લખવાનું છે. પછી છઠ્ઠું વાક્ય છે, હી ઇઝ પ્લેઇંગ ક્રિકેટ. તે ક્રિકેટ રમી રહ્યો છે. રમે છે ક્રિકેટ? ના ભાઈ, એના હાથમાં તો બેટ કે બોલ કાંઈ દેખાતું નથી, એટલે ક્રિકેટ રમતો નથી. પછી સાતમું જોઈએ, હી ઇઝ પ્લેઇંગ હોકી. તે હોકી રમી રહ્યો છે. ભાઈ, હોકી રમતો દેખાય છે? દેખાય છે ને? તો સાતમું વાક્ય પણ આપણે લખવાનું છે, બરાબર. આ હતી આપણી એક્ટિવિટી 3. હવે આપણે આપણા
आज एक्टिविटी में वाक्य लखेला है पेलू तीजु पांचमू और सातमू ए बधा वाक्य तमारे अहीं नीचे छे खाली जगह आपेली छे एनी अंदर लखवाना छे। हवे आपणे एक्टिविटी चार जोईए। तो जुओ आ एक्टिविटी चार छे, एमां शुं छे? चित्र जुओ, शब्दों वाँचो अने उदाहरण प्रमाणे वाक्य लखो। तो जुओ चित्र कयुं छे? अ डॉक्टर, अ फार्मर, अ नर्स अने अ टीचर। चार चित्र आपेला छे, एक डॉक्टरनું છે, એક ખેડૂતનું છે, એક નર્સનું છે અને એક શિક્ષકનું છે। હવે અહીંયા તમારે શું કરવાનું? જો પહેલું વાક્ય તમને આપેલું છે, વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ ડૉક્ટર, જ્યારે હું મોટો થઈશ ત્યારે ડૉક્ટર બનીશ, બરાબર। હવે એવી જ રીતે તમારે અહીંયા બીજું વાક્ય લખવાનું છે, તો ડૉક્ટરનું લખાઈ ગયું, હવે આપણે ફાર્મરનું લખવાનું, તો એ તમારે કઈ રીતના લખવાનું? તો જુઓ અહીંયા તમને બીજું લખ્યું છે ને, તો એમાં આમાં આવી રીતના લખવાનું, વેન આઈ ગ્રો અપ એમ કરી અને આઈ વોન્ટ ટુ બી અ ફાર્મર, એવી જ રીતે એના પછીનું વાક્ય પણ લખવાનું, વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ નર્સ, વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ ટીચર, એવી રીતના તમારે ચારે ચાર વાક્ય લખી નાખવાનું। હવે પાંચમું જે છે, પાંચ કરીને લખ્યું છે, ત્યાં શું લખવાનું છે? હવે તમે જે બનવા ઈચ્છો છો તે અહીં લખો, એટલે તમારે જે બનવું હોય એ તમારે લખવાનું છે। દાખલા તરીકે તમે પાયલટ બનવા માગતા હો તો તમારે લખવાનું, વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ પાયલોટ। પછી એન્જિનિયર બનવું હોય તો શું લખવાનું? વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી એન એન્જિનિયર। પછી જો તમારે પોલીસ બનવું હોય તો શું લખવાનું? વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ પોલીસમેન। પછી તમારે પોસ્ટમેન બનવું હોય તો શું લખવાનું? વેન આઈ ગ્રો અપ આઈ વોન્ટ ટુ બી અ પોલીસમેન। આવી રીતે તમારે એક્ટિવિટી ચાર પૂરી કરવાની છે। હવે આપણે તમારા પાઠ્યપુસ્તકના પેજ નંબર 68 પર આવેલી એક્ટિવિટી 5 જોઈએ। તો જુઓ એક્ટિવિટી 5 છે, એમાં જુઓ શું છે? ચિત્ર જુઓ અને માગ્યા પ્રમાણે જવાબ લખો। ચાલો ચિત્ર જોવાના છે અને જવાબ લખવાના છે। તો પહેલું છે એનો જવાબ તમને આપેલો છે કે હાઉ મેની ગર્લ્સ આર ધેર ઇન ધ પિક્ચર, તો આ ચિત્રની અંદર જેટલી છોકરીઓ છે એ આપણે ગણવાનું છે। તો ભાઈ કેટલી છોકરીઓ છે આપણે જોઈએ, તો ચાલો જોઈએ, તો આ એક છોકરી છે, બરાબર, પછી આ બીજી છે ને, બીજી આ એક, પછી જુઓ આ એક, પછી બે, જો આ હતી એ એક હતી, પછી આ બીજી છે, આ ત્રીજી છે, આ ચોથી છે, આ પાંચમી છે, આ જે છે ને એક છોકરી પાંચમી છે, પછી આ છઠ્ઠી, સાતમી અને હજુ એક છે એ આ જે છોકરી છે એ આઠમી છોકરી છે। એટલે કેટલી છોકરીઓ છે? આઠ છોકરીઓ છે ને, તો જો લખ્યું છે 8 girls। પછી બીજું છે હાઉ મેની બોયઝ આર ધેર, કેટલા છોકરાઓ છે તો ગણો જોઈએ, ચાલો 1 2 3 4 5 6 7 8 and 9, 9 boys છે, એટલે આપણે લખવાનું 9 boys। પછી હાઉ મેની ચિલ્ડ્રન આર રીડિંગ, કેટલા છોકરાઓ વાંચે છે, કેટલા બાળકો, છોકરાઓ નહીં પણ કેટલા બાળકો વાંચે છે? જુઓ એક છોકરો અને એક છોકરી બંને વાંચે છે, તો લખવાનું 2 children। પછી હાઉ મેની ચિલ્ડ્રન આર રાઇટિંગ, કેટલા બાળકો ભાઈ લખે છે, તો કે 1 child। પછી પાંચમી જોઈએ તો હાઉ મેની ચિલ્ડ્રન આર સ્લીપિંગ, કેટલા બાળકો સૂતા છે, ચાલો જોઈએ
સૂતા હોય એવા કેટલા દેખાય છે તમને? ગોતો, જે સૂતા હોય ને એ ગોતો તો. એક જ સૂતો છે ને, જુઓ તો કેટલા સૂતા છે? એક છોકરો સૂતો છે તો શું આવશે? વન ચાઇલ્ડ, બરોબર. તો એમાં આવશે વન ચાઇલ્ડ. પછી છઠ્ઠું જુઓ, હાઉ મેની ચિલ્ડ્રન આર ક્રાઇંગ, કેટલા બાળકો રડે છે? ચાલો, રડતા કેટલા દેખાય છે ગોતો જોઈએ. બે, તો શું આવશે? ટુ ચિલ્ડ્રન. પછી સાતમું, હાઉ મેની ચિલ્ડ્રન આર શાઉટિંગ, કેટલા બાળકો રાડો પાડે છે? કેટલા દેખાય છે જુઓ જોઈએ. બે દેખાય છે ને, તો લખવાનું આપણે ટુ ચિલ્ડ્રન. પછી આઠમું, હાઉ મેની ચિલ્ડ્રન આર લાફિંગ, કેટલા બાળકો હસે છે? જુઓ જોઈએ, હસતા દેખાય છે તમને? કેટલા હસે છે? તો કે થ્રી ચિલ્ડ્રન. તો લખવાનું થ્રી ચિલ્ડ્રન. તો મિત્રો, આ હતી આપણી એક્ટિવિટી 5. હવે આપણે પાના નંબર 69 69માં પેજ ઉપર આવેલી એક્ટિવિટી 6 જોઈશું. તો જુઓ, આ છે એક્ટિવિટી 6. એની સૂચના શું છે? ચિત્ર જોઈને ખાનામાં આપેલા શબ્દોની મદદથી વાક્યો પૂરા કરો. તો તમને ચિત્ર આપેલું છે અને ખાનામાં શબ્દ આપેલા છે. શું છે જુઓ, એ શબ્દ જોઈએ. તો જુઓ, બ્રધર એટલે ભાઈ, સિસ્ટર એટલે બહેન, સન એટલે પુત્ર, ડોટર એટલે દીકરી, હસબન્ડ એટલે પતિ, વાઇફ એટલે પત્ની અને મધર એટલે માતા, આ શબ્દ આપેલા છે. હવે આપણે એના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો, પહેલી અહીંયા જુઓ, આ શર્વિલ, ગોપી, સિદ્ધ અને સારા એ રીતના નામ છે. તો હવે આપણે શર્વિલ છે એ ગોપીનો શું છે? શર્વિલ ઇઝ ગોપીસ હસબન્ડ છે. શું છે? શર્વિલ છે એ ગોપીનો હસબન્ડ છે. અને ગોપી ઇઝ શર્વિલ્સ વાઇફ, ગોપી છે એ શર્વિલની વાઇફ છે. હવે સારા છે એ સિદ્ધની શું છે? સારા જે છે એ સિદ્ધની સિસ્ટર છે, સિસ્ટર એટલે બહેન છે. અને સિદ્ધ ઇઝ સારાસ બ્રધર, સિદ્ધ છે એ સારાનો ભાઈ એટલે કે બ્રધર છે. સિદ્ધ ઇઝ શર્વિલ્સ, સિદ્ધ છે એ શર્વિલનો શું છે? તો કે દીકરો એટલે કે સન. એન્ડ શર્વિલ ઇઝ સિદ્ધ, અને શર્વિલ છે એ સિદ્ધનો શું છે? તો કે ફાધર. પછી સારા ઇઝ ગોપી, સારા છે એ ગોપીની ડોટર છે, ડી એ યુ જી એચ ટી ઈ આર. અને ગોપી ઇઝ સારાસ, ગોપી શું છે સારાની ભાઈ? ગોપી ઇઝ સારાસ મધર, બરોબર. મિત્રો, આ હતી આપણી એક્ટિવિટી 6. હવે આપણે પાઠ્યપુસ્તકની એક્ટિવિટી 7 જોઈએ. ચાલો, એક્ટિવિટી 7 શું છે? તો જો અહીં તમારા મિત્રનો ફોટો, નહીં સોરી, એક્ટિવિટી 7 છે, અહીં આપેલ ફકરો વાંચો. તો ચાલો, શું છે ફકરામાં? ધીસ ઇઝ મોહન, જે આ છોકરો છે એનું નામ મોહન છે. હી ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ, તે મારો પાક્કો મિત્ર એટલે કે બેસ્ટ ફ્રેન્ડ છે. હી ઇઝ અ સ્ટુડન્ટ, તે વિદ્યાર્થી છે. હી ઇઝ 9 યર્સ ઓલ્ડ, તે 9 વર્ષનો છે. હી લાઇક્સ પ્લેઇંગ ક્રિકેટ, તેને ક્રિકેટ રમવું ગમે છે. હવે એના પછી નીચે જુઓ, અહીં તમારા મિત્રનો ફોટો અથવા તો ચિત્ર બનાવો અથવા ચોંટાડો અને આપેલ જગ્યામાં તેને વિશે વાક્ય લખો, બરાબર. તો હવે તમારે વાક્ય કઈ રીતના લખવાનું છે? તો આ જે જગ્યા છે ને, અહીંયા તમારે તમારા મિત્રનું નામ લખવાનું છે, તમારા મિત્રનું નામ અંગ્રેજીમાં. એટલે તમારે ભાઈબંધ કે બહેનપણી હોય એનો સ્પેલિંગ તમારે લખવાનો. અને એક્ટિવિટી 7માં જે વાક્ય લખેલા છે એ રીતના વાક્ય તમારે બનાવીને લખવાના.
કે દાખલા તરીકે ધીસ ઇઝ ખાલી જગ્યા, તો અહીંયા એમાં કેમ ધીસ ઇઝ મોહન લખ્યું છે? એમ તમારે તમારું જે મિત્રનું નામ લખ્યું હોય, ધીસ ઇઝ હિના. હાલો ને આપણે હિના નામ લઈએ, તો તમારી બેનપણી છે એનું નામ હિના છે, તો લખવાનું ધીસ ઇઝ હિના. પછી હી છે, છોકરા હોય એ હી લખી શકે, પણ છોકરીઓ હોય એને તો શી લખવું પડે, એટલે શી ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ, શી ઇઝ અ ટીચર, શી ઇઝ અ સ્ટુડન્ટ, શી ઇઝ 9 યર્સ ઓલ્ડ. અને જો આ છે ને સાતમી એટીમાં છેલ્લું વાક્ય છે, હી લાઇક્સ પ્લેઇંગ ક્રિકેટ, પણ આમાં તો તમને 4 જ લીટી આપી છે, તો તમારે 5 લીટી દોરી અને લખવાનું શી લાઇક્સ ડાન્સિંગ, શી લાઇક્સ સિંગિંગ, એને જે ગમતું હોય એ તમારે લખવાનું. બરાબર મિત્રો? તો આપણી 1 થી 7 પણ અહીંયા પૂરી થઈ. હવે આપણે આપણી 8 જે પેજ નંબર 70 પર છે એ જોઈએ. તો જુઓ, અહીંયા તમને ચિત્ર આપેલા છે અને વાક્યો પણ આપેલા છે. તો દાખલા તરીકે આ ભાઈ છે, એની પાછળ જે પેટી છે એમાં પ્લસની નિશાની છે, એ લાલ કલરની છે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે એ ડૉક્ટર હશે. આ બેન છે એ ભણાવે છે. અહીંયા શું લખ્યું છે? ગોઈંગ ટુ હોસ્પિટલ. અહીંયા શું છે? રીડિંગ અ બુક. બરાબર? પછી જુઓ અહીંયા શું લખ્યું છે? ડ્રાઇવિંગ ધ બસ લખ્યું છે, લખ્યું છે ને. પછી અહીંયા શું છે? ફ્લાઇંગ કાઇટ્સ અને રનિંગ આફ્ટર અ થીફ. બરાબર? હવે જુઓ પહેલું વાક્ય જુઓ. હી ઇઝ ચિમનભાઈ, હી ઇઝ અ ડ્રાઈવર, હી ઇઝ ડ્રાઇવિંગ ધ બસ, એવી રીતનું લખેલું છે. એવી જ રીતના આપણે બીજું વાક્યનું લખવાનું છે. તો એમાં જુઓ, બીજા વાક્યની અંદર આપણે જોઈએ, ધેટ ઇઝ મિસ્ટર ચૌધરી, હી ઇઝ અ પોલીસમેન, તે મિસ્ટર ચૌધરી છે તે પોલીસમેન છે. તો શું કરે પોલીસ? તો જુઓ અહીંયા પીછું છે, હી ઇઝ રનિંગ આફ્ટર ધ અ થીફ. એવી જ રીતના ત્રીજું વાક્ય છે, તો એમાં તમે શું લખી શકો? શી ઇઝ શારદા પટેલ, શી ઇઝ અ ટીચર, શી ઇઝ રીડિંગ અ બુક. પછી શું છે? ધેટ ઇઝ સલીમભાઈ, હી ઇઝ અ ડોક્ટર, હી ઇઝ ગોઈંગ ટુ હોસ્પિટલ. અને પછી છેલ્લું વાક્ય લખવાનું છે, ચુન્ની એન્ડ મુન્ની આર ફ્રેન્ડ્સ, ધે આર ફ્લાઇંગ કાઇટ્સ. બરાબર મિત્રો? તો આ હતી આપણી 8 અને રિવિઝન 2 કે જે અહીંયા પૂરું થઈ છે. આજના લેક્ચરની અંદર તમારે સ્વાધ્યાય પોથીમાં મેં જે કરાવેલું છે એ અને પાઠ્યપુસ્તકમાં જે કરાવેલું છે એ બધું સારા અક્ષરે લખી નાખવાનું છે અને પાકું પણ કરવાનું છે. હવે પછી આપણે નવા લેક્ચરની અંદર સ્વાધ્યાય પોથીના બાકીના પ્રશ્નો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. ટાટા, બાય બાય, સી યુ.